हेलो फ्रेंड्स, स्वागत है आपनु मारा रसोड़ाना काठियावाड़ी स्वादमां। हूँ भावनाबेन राठोड। आज आपणे बनावीशुं बटेटानुं शाक। फ्रेंड्स, आ शाकमां आपणे लसण, डूंगળી, टमेटा के बीजी कोई वस्तुनो उपयोग करेलो नथी। एकदम मस्त आ शाक तैयार थयेलुं छे। जो तमे पहेली वखत रसोई बनावता होय, बेचलर होय, तमारा माटे आ बेस्ट रेसिपी छे। फ्रेंड्स, मारो प्रयत्न हमेशा एवो ज होय छे के मारा व्यूअर्स साथे स्वादिष्ट रेसिपी शेर करूँ અને એ પણ ઘરના રહેલા સિમ્પલ મસાલા સાથે। તો વિડીયો બિલકુલ સ્કીપ કર્યા વગર જોજો। ચાલો બનાવીએ નવા સ્વાદ સાથે બટેટાનું શાક। તો એકદમ સિમ્પલ અને સ્વાદિષ્ટ શાક બનાવવા માટે ગેસ પર કુકરમાં 3 ટેબલસ્પૂન જેટલું તેલ ઉમેરશું। તેલ ગરમ થાય એટલે 1 ચમચી રાઈ, મેથી અને જીરું ત્રણે મિક્સ ઉમેરી દેશું। અત્યારે ફ્રેન્ડ્સ આપણે રાઈ, મેથી અને જીરું ત્રણેય વસ્તુનો વઘારમાં ઉપયોગ કરેલો છે। जनरली अत्यारनी जनरेशन ने मेथीनो स्वाद बिल्कुल पसंद नहीं। शाक होय के संभारो होय के पछी दाळ होय, कोईपण वस्तुमां तमे 2 થી 5 दाणा मेथीनो उपयोग करशो ने तो मेथीनो स्वाद तमने बिल्कुल कड़वो नहीं लागे अने मेथीना अढळक फायदा मळशे, जे आपणा वाळ माटे, स्किन माटे अने शरीरमां थता अनेक रोगो सामे रक्षण पण आपे छे। एटले आ रीते वघारमां थोड़ा मेथीनो खास उपयोग करवानो। अहींया त्रणेय सामग्री एकदम सरस ककड़ी जाय ने એટલે આપણે ચપટી હિંગ ઉમેરશું અને સાથે જ 8 થી 7 મીઠા લીમડાના પાન બારીક સમારીને ઉમેરી દેશું। એની સાથે જ 1 ચમચી વરિયાળી ઉમેરશું। બધી જ વસ્તુ સરસ કકડી જાય ને એટલે અહીંયા મેં 3 મોટી સાઈઝના બટેટા આ રીતે મોટા ટુકડામાં સમારી લીધા છે। बटेटा आ रीते थोड़ा मोटी साइज में समारवाना, जेथी शाक बने ने त्यारे शाक मेसी ना थई जाय अने शाकनो प्रोपर स्वाद पण आवे। वघार साथे बटेटा सरस मिक्स करी लेशुं। अने हाँ फ्रेंड्स, एक खास बात आज तमने लोकोने जणाववानी छे। घणा व्यूअर्स मने एवुं कहे छे के मासी तमे शाकमां લીલી વરિયાળીનો કેમ ઉપયોગ કરો છો, પણ તમે બધા જાણો જ છો કે લીલી વરિયાળી આપણી હેલ્થ માટે ખૂબ જ ઉપયોગી છે। શરીરને ઠંડક આપશે, સાથે સાથે એના અઢળક ફાયદા પણ મળશે। અને જો તમે અડધી કે 1 ચમચી જેટલી વરિયાળી શાકમાં ઉમેરશો ને, વરિયાળીના અઢળક ફાયદા સાથે સાથે તમારું શાક સ્વાદિષ્ટ પણ બનશે। અહીંયા બટેટા વઘાર સાથે સરસ મિક્સ થઈ જાય ને એટલે બેઝિક મસાલા કરી લઈએ। તો જેમાં 1.5 ચમચી લાલ મરચું ઉમેરશું। आ शाक थोड़ू स्पाइसी वधारे सरस लागे छे, पण लाल मरचुं तमारा टेस्ट मुजब तमे वधारे के ओछुं करी शको छो। अर्धी चमची हळदर, 1 चमची धाणा जीरुं, स्वाद प्रमाणे मीठुं अने चपटी जेटलो गरम मसालो उमेरशुं। अने शाकना रसाने थोड़ी थिकनेस आपवा माटे अने शाक थोड़ुं वधारे टेस्टी बनाववा माटे 1 चमची में काचा सींगदाणानो भूको लीधेलो छे, तो सींगदाणानो भूको पण उमेरी देशो। थोड़ो सींगदाणानो भूको उमेरशो ने एटले शाकनो रसो थीक थशे, साथे तमे शाक बनावशो ने तो भरेला शाक जेवुं टेस्टी पण बनशे। बस बधा ज मसाला बटेटा साथे सरसथी मिक्स करी देशुं। अने बटेटानुं शाक तो लगभग बधानुं ऑल टाइम फेवरेट होय। घरमां नाना बाळको होय, वडीलो होय के कोई नानी मोटी व्यक्ति होय, बधाने बटेटानुं शाक तो भावतुं ज होय। पण एक ने एक प्रकारનું શાક ખાઈને તો કોઈને પણ કંટાળો આવે। તો રેગ્યુલર બનતા શાકમાં થોડો ફેરફાર કરશો ને તો શાક એકદમ સ્વાદિષ્ટ તૈયાર થશે। અહીંયા તમે જોઈ શકો છો કે મસાલો બટેટા સાથે એકદમ સરસ મિક્સ થઈ ગયો છે અને તેલ પણ છૂટું પડી ગયું છે। આ ટાઈમે બટેટાની સાથે આપણે અડધા કપ જેટલું પાણી ઉમેરશું। તમારે શાક વધારે રસાવાળું કરવું હોય તો તમે પોણો કપ કે 1 કપ જેટલું પાણી પણ ઉમેરી શકો છો। અને ફ્રેન્ડ્સ, અત્યારે આ બધું ઉમેરીને શાક તૈયાર થઈ ગયું એવું ના સમજતા હો, હજી આપણે છેલ્લે 2 વધારાના મસાલા પણ ઉમેરવાના છે। અને તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ કે પાણી ઉમેરવા છતાં પણ તેલ મસાલો આ રીતે ઉપર જ રહે છે। એનું કારણ એ જ છે કે તમે મસાલાને બટેટા સાથે એકદમ સરસ સાંતળી લેશો। આ રીતે તમે શાક બનાવશો ને એટલે 100% તમારું શાક મસ્ત જ બનશે। હવે ઢાંકણ ઢાંકી દેશું અને કુકરમાં માત્ર 2 સીટી કરશું। શાકને તમે મસાલા સાથે સાંતળી લ્યો ને એટલે 2 જ સીટીમાં તમારું શાક એકદમ મસ્ત તૈયાર થઈ જાય। કુકરમાં 2 સીટી થઈ ગઈ છે અને હવા પણ રિલીઝ થઈ ગઈ છે। શાક ચેક કરી લઈએ। વાવ, કલર જુઓ ફ્રેન્ડ્સ, કેટલો મસ્ત કલર આવેલો છે। હવે જે આપણે બટેટાનું શાક તૈયાર થઈ જાય ને
પછી ચમચાની મદદથી 2 થી 3 બટેટા આ રીતે મેશ કરી દેવાના. વધારે બટેટા મેશ નથી કરવાના. 2 થી 3 ફોડવા તમે આ રીતે મેશ કરી દેશો ને એટલે શાકનો રસો અહીંયા તમે જુઓ કે એકદમ મસ્ત ઘટ તૈયાર થઈ જશે. હવે આગળ તમને કહેલું ને કે આજે આ શાકમાં આપણે 2 મસાલા વધારાના ઉમેરવાના છે. તો એ છે સરગવાનો પાવડર. સરગવાના પાવડરની રેસીપી ઓલરેડી હું તમારી સાથે શેર કરી ચૂકી છું. સરગવાનો પાવડર આપણા હેલ્થ માટે ખૂબ જ ઉપયોગી છે. બજારમાં મળતો મોંઘો સરગવાનો પાવડર લેવા કરતાં ઘરે તમે સરગવાનો પાવડર બનાવશો ને તો એકદમ શુદ્ધ, સાત્વિક અને સસ્તો તૈયાર થશે. અત્યારે આપણે શાકમાં સરગવાના પાવડરનો ઉપયોગ કરેલો છે, પણ જો તમારી પાસે સરગવાનો પાવડર ના હોય તો એ સ્કીપ કરી શકો છો. એની સાથે જ 1 ચમચી દેશી ઘી પણ ઉમેરી દેશું. ફ્રેન્ડ્સ, રેગ્યુલર બનતા શાકમાં થોડા ફેરફાર કરો ને તો શાક તમે ખાતા ના ધરાવ એટલું મસ્ત તૈયાર થાય. અહીંયા જુઓ કે બધું સરસ મિક્સ થઈ ગયું છે. શાકનો લુક જુઓ કેટલો મસ્ત આવેલો છે. પહેલી વખત બનાવતા હશો ને તો પણ મારી રીતે બનાવશો ને તો તમારું શાક પરફેક્ટ જ તૈયાર થશે. તૈયાર થયેલું સ્વાદિષ્ટ શાક સર્વ કરી દઈએ. તો જુઓ ફ્રેન્ડ્સ કે આપણે 4 થી 5 બટેટાના ફોડવા મેશ કરેલા છે તો રસો કેટલો ઘટ તૈયાર થઈ ગયો છે. ફ્રેન્ડ્સ, તમને જો મારા અવનવા વિડીયો પસંદ આવતા હોય ને તો વિડીયોને 1 લાઇક ચોક્કસ આપજો. અને આવા જ નવા વિડીયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી લેજો અને પાસે રહેલું બેલ પણ પ્રેસ કરી રાખજો, જેથી આવનારા બધા જ નવા વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં મળે. તો આજે બસ આટલું જ. મળીએ નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી બાય. થેન્ક યુ.